શું કરવા? હે? ખાવા નહીં. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશે બધા. આજે આપણે બહુ ઘણા ટાઈમ પછી મળ્યા છે અને આજે છે રામાપીરની બીજ. તો અમે બીજ ઉજવવા માટે છે ને મારા સસરાના ઘરે જઈએ છીએ. જ્યાં ધામધૂમથી બીજ ઉજવશું અને અમે છે ને બાલાગામની દોરીયામાં ગામમાં આવી ગઈ એટલે દર બીજે આપણે જવાનું જ થશે. એટલે ચાલો બધા જઈએ તો લેટ્સ ગો એમ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને કાર પાસે પોગી ગયા અને વિરાટભાઈ છે ને એ કાર ચલાવવા માંડ્યા છે. હેલો કાર, હેલો. જો બોલી હેલો કાર કીધું ને એટલે હેલો વિરાટભાઈ. તો હાલો લેટ્સ ગો. તો મિત્રો આપણે છે ને ઘણા ટાઈમ પછી મળ્યા. એક જ માનો ને ફીટ એક મહિનો થઈ ગયો હશે. આપણે ઘણા ટાઈમ પછી મળ્યા. અમુક કારણસર આપણે છે ને વિડીયો ઉતારવા પહોંચી જ ન શકતા અને એડિટિંગમાં મારે બહુ વાર લાગતી. પછી વિચાર્યું કે એક મહિનો આપણે છે ને રહેવા દઈએ અને પછી નિરાતે ચાલુ કરી. જોવાની એવી મજા આવે અને લાગી ભૂખ રસ્તામાં. લઈ લીધા પગલા, કરી દીધું ચાલુ ખાવાનું. વિરાટભાઈ કેટલાક લીધા દીકુ? ઓહો વાહ, તો એટલા બધા લઈ લીધા ને હું પણ જો પ્લેન લઈને ખાવા બેસી ગઈ. મને લાગી ભૂખ તો કે ખાધું તું પણ તો ભૂખ લાગી તો પાછા બેસી ગયા. ઓહો મિત્ર એમ ડમરું લઈ લો. પ્રયાગરાજથી લીધું હતું ક્યાં? બાબુ અમારા રંગાઈ ગયા. બાબુ એ બાબુ રંગાઈ ગયા. તારાબેન રંગાઈ ગયા. કઈક બોલ. હારું ને પૂર્ણિમા? રામ રામ. મજામાં? ઓ હારું. મારી બેન પણ છે જા.
ગાડી ચલાવે મંથનભાઈ. હેલો, કાચ ખોલો નહીં. મંથન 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 આમ જો. મંથન ગાડી ચલાવતો તો. હા મંથનભાઈ ને રમાડવાની બહુ મજા આવી ગઈ આપણે. કા મંથનભાઈ? હા એ જરાક તો હઈશ, જરાક તો હઈશ. તારા પપ્પા ને બાવા લઈ જાય મંથન નો હશે. મંથન આનું પેટ પોસો હેવા. એ બોલતા ગતુલી આ મોણ મારી હમ જો ભાઈ સામે જો, વિરાટ ભાઈ સામે મારી હમ રોની. હાલ નીચે ઉતરીએ, રમાડજે. હાલો, અત્યારે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો અત્યારે આપણે ખીચડી બનાવી છે, પછી બનાવ્યો સંભારો, શાક, રોટલા, મરચા, અને જો મસ્ત મજાનું ખાવાનું કમ્પ્લીટ બધું તૈયાર થઈ ગયું છે. એમાં કેરી કે હું રહી ગઈ, તો કેરી પણ બનાવી. ચાલો બધા જમવા. બીજમાં જવા માટે તૈયાર થઈ ગઈ છું. સાડી કેવી લાગો જરૂર કમેન્ટ કરજો. અને ચાલો બધે બીચમાં અત્યારે ભગવાન દર્શન થાય પાટમાં, એટલા માટે અમે આવ્યા છીએ સ્પેશિયલ દર્શન માટે. તો ચાલો બધા જઈએ ગો. જો આપણે બીચમાંથી દર્શન કરીને આવી ગયા, અને વિરાટે સૂઈ ગયો, હિતેશ સૂઈ ગયા, અને હું સૂઈ જાઉં. ગુડ નાઇટ.